આજે આપણે જોઈશું બે જનીનનું વાસાગમન અથવા તો આપણે કહી શકાશે દ્વિસંકરણનો પ્રયોગ. બરાબર છે? આ ધ્યાન આપજો બીકોઝ ઓફ કે આ જે પ્રયોગ છે, આ થિયરી છે, એ આપણને બોર્ડમાં પણ 4 માર્ક્સની અંદર પૂછી શકાશે. બરાબર છે? આ થિયરી બોર્ડમાં 4 માર્ક્સની અંદર પૂછી શકાશે. એટલે ધ્યાન આપવું કે બે જનીનનું વાસાગમન અથવા તો આપણે એવું કહી શકાય કે દ્વિસંકરણનો પ્રયોગ. તો દ્વિસંકરણનો પ્રયોગનો પહેલા મીનિંગ તો શું થશે? આપણે એક સંકરના પ્રયોગમાં એવું કીધેલું કે પ્રયોગ દરમિયાન ફક્ત ને ફક્ત એક જ લક્ષણને ધ્યાનમાં રાખવામાં આવશે. પ્રયોગ દરમિયાન ફક્ત ને ફક્ત જો એક જ લક્ષણને ધ્યાનમાં રાખવામાં આવે તો તેને કહેવાશે એક સંકરણનો પ્રયોગ. બરાબર છે? પણ દ્વિસંકરણનો પ્રયોગનો મતલબ થશે કે પ્રયોગ દરમિયાન આપણે કેટલા લક્ષણોને ધ્યાનમાં રાખીશું? બે લક્ષણોને ધ્યાનમાં રાખીશું તો એને કહેવાશે દ્વિસંકરણનો પ્રયોગ. એને આપણે શું કહેશું? દ્વિસંકરણ. તો આપણે યાદ રાખવાનું છે કે દ્વિસંકરના પ્રયોગ દરમિયાન, બરાબર, તો આપણે શું યાદ રાખવાનું છે કે દ્વિસંકરના પ્રયોગ દરમિયાન આપણે કેટલા લક્ષણને ધ્યાનમાં રાખવાનું છે? બે લક્ષણને ધ્યાનમાં રાખવાનું છે. એટલે જ આપણે કીધું છે કે બે જનીનોનું, બે લક્ષણ માટે બે જનીનોનું શું કરવાનું છે? વાસાગમન અથવા તો તેને આપણે શું કહેશું? દ્વિસંકરણનો પ્રયોગ કહેશું. બરાબર છે? તો મેન્ડલે દ્વિસંકરણના પ્રયોગ કરવા માટે, યાદ રાખજો, મેન્ડલે દ્વિસંકરણના પ્રયોગ કરવા માટે, બરાબર છે, પ્રયોગ કરવા માટે પિતૃછોડ તરીકે જે બે લક્ષણોને સિલેક્ટ કર્યા, તો તેવા બે લક્ષણો એક છોડની અંદર, જે એક છોડ એવો હતો કે જેની અંદર પીળા અને શું ધરાવતું હતું? ગોળ બીજ વાળું. એક છોડ કેવો હતો? જે વાતાવરણના કેવા દાણા ધરાવતો હતો? પીળા અને ગોળ ધરાવતો હતો. જ્યારે એને જે બીજો પિતૃછોડ સિલેક્ટ કર્યો, તે જે પિતૃછોડ હતો તે કેવા દાણા ધરાવતો હતો? લીલા અને ખરબચડા બીજવાળા દાણા ધરાવતો છોડને શું કર્યો? સિલેક્ટ કર્યો. એટલે માઇન્ડમાં ક્લિયર થઈ ગયું કે આપણે જે જોવાના છે એ છે દ્વિસંકરણનો પ્રયોગ. દ્વિસંકરણનો મતલબ શું થશે? કે બે લક્ષણોને ધ્યાનમાં રાખીને કરવામાં આવતો જે પ્રયોગ, તેને આપણે શું કહેશું? દ્વિસંકરણ. અથવા તો બે લક્ષણોનું અથવા તો 2 કેરેક્ટર્સનું આપણે શું જોવાનું છે? વાસાગમન. એટલે પિતૃઓમાંથી જે સંતતિમાં ઉતરી આવે તે. તો આ પ્રયોગને આપણે શું કહેશું? દ્વિસંકરણ કહીશું. બરાબર છે? તો આ દ્વિસંકરણના પ્રયોગ કરવા માટે મેન્ડલે જે છોડ પસંદ કર્યા, યાદ રાખજો, મેન્ડલે જે છોડ પસંદ કર્યા એ છોડ કેવા હતા? તો એક છોડ કેવો હતો? જે એમ કહેતો ચાલે કે પીળા બીજ ધરાવતો અને ગોળ હતો. બરાબર છે? અને બીજો જે પિતૃછોડ સિલેક્ટ કર્યો કે જે શું ધરાવતો હતો? લીલા બીજ ધરાવતો હતો અને ખરબચડો હતો. લીલા બીજ અને કેવું હતું? ખરબચડો. તો હવે જે પહેલો જે પિતૃ સિલેક્ટ કર્યો, તો પિતૃ સિલેક્ટ કરેલો પીળા અને ગોળ બીજ. બરાબર? તો આપણે પીળા માટે જે જનીન ધારીએ છીએ, તો પીળા માટે આપણે પીળા રંગ માટે કયું જનીન ધારીશું? કેપિટલ વાય. બરાબર છે? પીળા માટે આપણે કયું જનીન ધારીશું? કેપિટલ વાય. અને જે જનીન છે તે ઓલવેઝ આપણે શામાં લખીશું? પેરમાં. અને જે ગોળ બીજ છે, બરાબર છે, તો ગોળ બીજ માટે આપણે શું ધાર્યું છે? આર. એટલે કે રાઉન્ડ ફોર કેપિટલ આર અને કેપિટલ આર. આ પીળા અને ગોળ બીજની વાત કરી. તે જ રીતે જો આપણને ખબર છે કે કેવા બીજ છે? લીલા અને ખરબચડા. કેવા બીજ છે? લીલા અને ખરબચડા. તો યાદ રાખજો કે જે લીલા બીજ છે એના માટે આપણે ધાર્યું છે સ્મોલ વાય, અને ખરબચડા માટે ધાર્યું છે સ્મોલ આર અને સ્મોલ આર. બરાબર છે? તો તમને ખબર છે કે આ છે એનો જનીન પ્રકાર. બરાબર? હવે આપણે જો દ્વિસંકરણના પ્રયોગની વાત કરીએ, તો પિતૃછોડો વચ્ચે જો આપણે સંકરણ કરાવીશું, તો આપણને F1 જનરેશન મળશે. બરાબર છે? તો આપણે પિતૃછોડ વચ્ચે જો સંકરણ કરાવીએ તો આપણે એવું લખી શકાય કેપિટલ વાય, કેપિટલ આર નું સંકરણ. બરાબર છે? નું સંકરણ આપણે કોની સાથે કરવાનું છે? સ્મોલ વાય, સ્મોલ આર અને સ્મોલ આર. બરાબર છે? તો આને આપણે કહીશું પિતૃપેઢી. અને આપણે શું કહીશું? પિતૃપેઢી. જો આના વચ્ચે જ્યારે સંકરણ થાય તો આ બંને તો સેમ જ છે. કેપિટલ વાય અને કેપિટલ વાય બંને સેમ જ છે, સમયુગ્મી છે. તો એમાંથી જન્યુમાં કોઈ પણ ઉતરી આવશે, કંઈ ફરક પડવાનો નથી, કેમ કે બંને સમયુગ્મી છે. તે જ રીતે આ બંનેમાંથી સમજી લો કે આ એક ઉતરી આવશે,
તો સ્મોલ વાય થશે, બરાબર છે. આ બંને જણીમાંથી એક આર આવશે, બરાબર, બંને સેમ જ છે. જ્યારે સ્મોલ આર પછી અહીંયા આવશે. હવે તમે જોશો કે આપણને જે F1 જનરેશન જેટલી પણ મળશે, યાદ રાખજો, F1 જનરેશન જેટલી પણ મળશે બધાનો જનીન પ્રકાર આ હશે. F1 જનરેશન આપણને જેટલી પણ મળશે બધાનો જનીન પ્રકાર, બરાબર, કેપિટલ વાય, સ્મોલ વાય, કેપિટલ આર અને સ્મોલ આર છે, બરાબર છે. આ એનો જનીન પ્રકાર છે. બધાનો જનીન પ્રકાર આપણને આ જ મળવાનો છે. બધાનો જનીન પ્રકાર આપણને આ જ મળવાનો છે. અને યાદ રાખજો કે F1 જનરેશનની અંદર જેટલા પણ બીજ મળ્યા બધાનો જનીન પ્રકાર તો સેમ જ હતો, બધાનો જનીન પ્રકાર આ જ હતો. પણ એનો જો સ્વરૂપ પ્રકારની વાત કરીએ, જો આપણે કોની વાત કરીશું, F1 જનરેશનના જો સ્વરૂપ પ્રકારની વાત કરીએ તો સ્વરૂપ પ્રકારમાં બધા છોડ પીળા અને આપણે એવું કહેતો ચાલે કે ગોળ બીજવાળા હતા. બધા છોડ કેવા હતા? પીળા અને કેવા હતા? ગોળ બીજવાળા. આનો મતલબ શું થયો? આનો મતલબ શું થયો કે કેપિટલ વાય, બરાબર છે, એ શાના માટે જવાબદાર છે? પીળા રંગ માટે જવાબદાર છે. તો કેપિટલ વાય જે પીળા રંગ માટે જવાબદાર છે એ કેવું જનીન ધરાવશે? પ્રભાવી જનીન હોય. તો જ તો પેલું સ્મોલ વાય એટલે લીલું જે જનીન હતું, સ્મોલ વાય જે લીલા રંગ માટેનું જનીન હતું તે વ્યક્ત થતું નથી. તે જ રીતે જો આપણે યાદ રાખીએ તો સ્મોલ વાય જે કેવા રંગ માટે જવાબદાર છે? લીલા રંગ માટે જવાબદાર છે. તો એનું જનીન કેવું થઈ જશે? પ્રચ્છન્ન હશે. તો જ તો એ વ્યક્ત નહીં થયું ને, બધા બીજ આપણને કેવા મળ્યા? પીળા મળ્યા. આનો મતલબ શું થાય કે પીળા મળે તો કેપિટલ વાય શું છે? પ્રભાવી છે, બરાબર. અને સ્મોલ વાય હોવા છતાં બી વ્યક્ત નથી થતો, એનો મતલબ કે સ્મોલ વાય એ કેવો છે? પ્રચ્છન્ન છે. એટલે કે કેપિટલ વાય એ સ્મોલ વાય પર શું છે? પ્રભાવી છે, બરાબર છે. તે જ રીતે જો આપણે જોઈએ તો કેપિટલ આર, બરાબર, એ જ રીતે આપણે જોઈશું તો જે કેપિટલ આર જે છે, કેપિટલ આર, તો કેપિટલ આર એ આપણને ખબર છે કે ગોળ બીજ માટે જવાબદાર છે, બરાબર. અને આ ગોળ બીજ, બરાબર, માટેનું જે જનીન કેપિટલ આર છે એ કેવું છે? પ્રભાવી છે. જ્યારે કમ્પેરિઝનમાં આપણે વાત કરીએ કે સ્મોલ આર, તો તે કોના માટે જવાબદાર છે? ખરબચડા બીજ માટે જવાબદાર છે કે જે કેવું છે? પ્રચ્છન્ન છે. પ્રચ્છન્ન છે એટલે વ્યક્ત થયેલું નથી. આ રિઝલ્ટ પરથી, એના સ્વરૂપ પ્રકાર પરથી આપણે ખબર પડી હશે કે સ્વરૂપ બધા કેવા હતા? પીળા, બરાબર. તો આની અંદર સ્મોલ વાય પણ આવેલો છે. તે છતાં જો પીળો રંગ જ વ્યક્ત થયો છે તો એનો મતલબ કે પીળા રંગ માટેનું જનીન પ્રભાવી છે. તે ઉપરાંત અહીંયા કેપિટલ આર બી અને સ્મોલ આર બી છે. કેપિટલ આર અને સ્મોલ આર હાજર હોવા છતાં પણ જો કેપિટલ આર જ જો વ્યક્ત થાય એનો મતલબ કે આર વાળું જે ગોળ બીજ વાળું જે જનીન કેવું છે? પ્રભાવી છે. જ્યારે સ્મોલ આર જે ખરબચડા બીજ વાળું જનીન કેવું છે? પ્રચ્છન્ન છે. તો હવે આપણે જોયું કે F1 જનરેશનની અંદર આપણને બધા જ બીજ કેવા મળ્યા? પીળા અને કેવા મળેલા છે? ગોળ મળેલા છે, બરાબર છે. હવે જ્યારે આપણે F1 જનરેશનનું જો આપણે F1 જનરેશનનું જો આપણે ફલન કરાવીએ તો ધ્યાનથી જોજો. જો હવે આપણે F1 જનરેશન, બરાબર છે, સ્વફલન કરાવીએ તો F1 જનરેશનનું આપણે શું કરાવીશું? જો સ્વફલન કરાવીએ તો અને જરાક આપણે અંદર લખી દઈએ સ્વરૂપ પ્રકાર, બરાબર. જેનો સ્વરૂપ પ્રકાર છે એ કેવો છે? પીળો અને ગોળ છે. હવે જો આપણે F1 જનરેશનનું જો સ્વફલન કરાવીએ તો F1 જનરેશન આપણને ખબર છે કેપિટલ વાય, સ્મોલ વાય, કેપિટલ આર અને સ્મોલ આર, અને કેપિટલ વાય, સ્મોલ વાય, કેપિટલ આર અને સ્મોલ આર. જો આપણે એનું સ્વફલન કરાવીએ તો, બરાબર છે. હવે આપણે હજુ સુધી જે પણ સ્વફલન કરાવ્યું તો અહીંયા બે જનીનો હતા, હવે અહીંયા ટોટલ 4 છે. તો હવે જો આનું સ્વફલન કરાવવું હોય તો અહીંયા ધ્યાન આપજો કેવી રીતે કરાવીશું. તો આપણી પાસે સમજો કે આ જનીન છે કેપિટલ વાય, સ્મોલ વાય, કેપિટલ આર અને સ્મોલ આર. તો અહીં જુદી જુદી તમે પોસિબિલિટી વિચારો કે કેટલી પોસિબિલિટી આની બની શકે. તો આની કેટલી પોસિબિલિટી બની શકે? જો ધ્યાન આપજો. આમાંથી જે જન્યુ બને કેટલા પ્રકારના જન્યુ બની શકે તેની પોસિબિલિટી વિચારો. એક તો કેપિટલ વાય સાથે કેપિટલ આર આવી શકે. બીજું કેપિટલ વાય સાથે શું આવી શકે? સ્મોલ આર આવી શકે. આ એક પોસિબિલિટી છે. ત્રીજી પોસિબિલિટી વિચારો
કે સ્મોલ y સાથે કેપિટલ R આવી શકે અને ચોથી પોસિબિલિટી સ્મોલ r સાથે સ્મોલ y સાથે શું આવી શકે સ્મોલ r આવી શકે આની પોસિબિલિટી તો આની બી સેમ જ પોસિબિલિટી થવાની આપણે આની બી સેમ આ પોઝિશનમાં લખી દઈએ બરાબર આપણે આને બી આ પોઝિશનમાં લખી દઈએ એટલે કે ટોટલ આપણી પાસે બરાબર છે જે આપણે એક સંકલનનો પ્રયોગ કરેલો આપણે કયો પ્રયોગ કરેલો જે એક સંકલનનો પ્રયોગ કરેલો તેની અંદર આપણી પાસે બે જનીનો હતા એક કેપિટલ T અને બીજું કયું હતું સ્મોલ t તો તેની પોસિબિલિટી આપણી પાસે બે જનીનોની પોસિબિલિટી કેટલી છે 4 તો અહીંયા આપણી પાસે 4 છે બરાબર છે તો એની પોસિબિલિટી કેટલી આવશે 16 આવશે પણ હવે આ પેરેગ્રાફ મતલબ કે હવે આપણે આને ટેબલ ફોર્મમાં આના જનીનો કેવી રીતે લખીશું એ જરાક ધ્યાન આપજો બરાબર સમજી લો કે અહીંયા કેપિટલ Y ને કેપિટલ R છે તો કેપિટલ Y કેપિટલ R બધામાં લખી દઈશ કેપિટલ Y કેપિટલ R કેપિટલ Y કેપિટલ R એ થઈ ગયું અહીંયા છે કેપિટલ Y સ્મોલ r કેપિટલ Y સ્મોલ r કેપિટલ Y સ્મોલ r કેપિટલ Y અને સ્મોલ r બરાબર છે અહીંયા આપણે થોડો કલરને ડિફરન્ટ કરી દઈએ બરાબર અહીંયા આપણે લઈશું બ્લેક કલર લઈએ સ્મોલ r કેપિટલ Y સ્મોલ r સ્મોલ y તો સ્મોલ y કેપિટલ R સ્મોલ y કેપિટલ R સ્મોલ y કેપિટલ R સ્મોલ y અને કેપિટલ R તે જ રીતે અહીંયા સ્મોલ y સ્મોલ r સ્મોલ y સ્મોલ r સ્મોલ y સ્મોલ r સ્મોલ y અને સ્મોલ r ક્લિયર થઈ ગયું ઓકે હવે જે આપણે ફિલ અપ કરવાનું છે તે કેપિટલ Y કેપિટલ R હવે આપણે એને અકોર્ડિંગ ટુ એના રિઝલ્ટ પણ લખતા જઈશું બરાબર આપણી પાસે ચાર જનીન છે કેપિટલ R કેપિટલ Y બીજું છે કેપિટલ Y સ્મોલ r અને સ્મોલ y કેપિટલ R અને બીજું જે છે અથવા તો આવું નથી લખવું તો આપણે આવું બી લખી શકાય કે પીળા અને ગોળ બરાબર છે પીળા અને ગોળ પછી લખી શકાય પીળા અને ખરબચડા બરાબર છે પછી લખી શકાય લીલા અને ગોળ અને છેલ્લું છે લીલા અને ખરબચડા બરાબર કેમ કે આપણે ચાર પોસિબિલિટી હતી ને 1 2 3 અને 4 ચાર પ્રકારના આપણને એના સ્વરૂપ પ્રકાર મળશે જનીન પ્રકાર જુદા જુદા મળશે હવે તમે જોશો તો આપણને પહેલું જ જનીન મળ્યું કેપિટલ Y કેપિટલ Y કેપિટલ R કેપિટલ R બંને બધા જ કેપિટલ છે આનો મતલબ કે આ બીજ કેવું હોવું જોઈએ પીળું અને ગોળ હોવું જોઈએ ને તો પહેલો જે બીજ મળ્યો તે આપણને કેવું મળ્યું પીળો અને ગોળ બરાબર છે હવે આને આગળ જઈએ કેપિટલ Y કેપિટલ R હવે તમે જોશો તો કેપિટલ Y એટલે પીળો છે પણ અહીંયા સ્મોલ r હોવા છતાં બી આપણને ખબર છે કે સ્મોલ r પ્રચંડ છે અને કેપિટલ R કેવો છે પ્રભાવી છે તો આવી કન્ડિશનમાં આપણને આ બીજ પણ કેવું મળશે પીળો અને ગોળ જ મળશે આ બીજ બી કેવો છે પીળો અને ગોળ ચલો હવે પાછું કેપિટલ Y કેપિટલ R તો આપણને ખબર છે કે જ્યાં જ્યાં કેપિટલ Y આવશે એ બધા પીળા જ થશે અને જ્યાં જ્યાં કેપિટલ R આવશે એ ગોળ જ થશે તો આપણને કેવું થઈ ગયું પીળો અને કેવું થઈ ગયું ગોળ આ ચોથું છેલ્લું પણ કેપિટલ Y કેપિટલ R જ્યાં કેપિટલ Y અને કેપિટલ R આવે તે આપણને ખબર છે કે કેવું મળશે પીળો અને ગોળ મળશે બરાબર છે ચલો નેક્સ્ટ પર અહીંયા આવ્યું કેપિટલ Y સ્મોલ r તો પણ અહીંયા કેપિટલ Y અને કેપિટલ R તો છે જ એટલે આપણને કેવું મળશે પીળો અને ગોળ તો તે જ રીતે કેપિટલ Y અને અહીંયા આવ્યું સ્મોલ r આવ્યું તો કેપિટલ Y એટલે તમને ખબર છે કે આ તો પીળો મળવાનો પણ બે જો સ્મોલ r હોય અહીંયા કેપિટલ R નથી તો આ આપણને કેવું મળશે ખરબચડો તો હવે આ બીજ કેવું થઈ ગયું પીળું ને ખરબચડું કેવું થઈ ગયું પીળું અને ખરબચડું ક્લિયર થઈ ગયું નેક્સ્ટ જાવ કેપિટલ Y સ્મોલ r કેપિટલ Y અને બીજું શું આવ્યું સ્મોલ r તો અહીંયા કેપિટલ Y તો છે અહીંયા કેપિટલ R બી છે તો આના પરથી તમે કહી શકો કે આ પીળો અને કેવો મળશે ગોળ ચલો છેલ્લા પર જાઓ કેપિટલ Y
અને સ્મોલ આર આવ્યું. તો કેપિટલ વાય એટલે કયું? પીળો. અને સ્મોલ આર એટલે કેવું? ખરબચડો. તો પીળો અને જો થઈ ગયો ખરબચડો. ચાલો આટલું ક્લિયર થઈ ગયું. ત્રીજા સ્ટેપ પર આવો. ત્રીજામાં આપણી પાસે છે સ્મોલ વાય અને કેપિટલ આર. ચલો તો પણ આપણી પાસે કેપિટલ વાય ને કેપિટલ આર તો છે એટલે આપણને કોઈ ડાઉટ નથી કે પીળો ને કેવો મળશે? ગોળ જ મળશે. સ્મોલ વાય કેપિટલ આર, બરાબર. તો બી તમે જોશો તો કેપિટલ વાય અને કેપિટલ આર છે એટલે આ બી કેવો મળશે? પીળો અને કેવો મળશે? ગોળ. નેક્સ્ટ જાવ સ્મોલ વાય અને કેપિટલ આર મળ્યું. શું મળ્યું? સ્મોલ વાય અને કેપિટલ આર. તો સ્મોલ વાય એટલે તમને ખબર છે કે પીળો અને કેપિટલ આર એટલે તમને ખબર છે કે ગોળ. તો હવે આપણે શોધવાનું છે સ્મોલ વાય એટલે લીલો. ભૂલ થઈ ગઈ. સ્મોલ વાય એટલે લીલો અને કેપિટલ આર એટલે ગોળ. તો તમારે મળશે અહીંયા લીલો અને ગોળ. તો લીલો અને ગોળ કેટલો મળ્યો? 1. હવે આગળ જઈએ તો સ્મોલ વાય આ જ આપણે રિપીટ કરતા છે. આ જ અહીંયા લખતા છે સ્મોલ આર અને અહીંયા શું આવ્યું? કેપિટલ આર. તો સ્મોલ આર એટલે તમને ખબર છે કે કેવું છે? લીલો અને આર એટલે ગોળ. તો લીલો અને ગોળ. ક્લિયર થઈ ગયું? ઓકે. આ છેલ્લું રિઝલ્ટ સ્મોલ વાય સ્મોલ આર પણ કેપિટલ વાય ને કેપિટલ આર બોલ તો છે જ એટલે આ કેવો મળશે? પીળો અને ગોળ. ક્લિયર થઈ ગયું? હવે મળશે સ્મોલ વાય સ્મોલ આર, બરાબર ને? સ્મોલ વાય અને શું મળશે? સ્મોલ આર મળશે. અહીંયા ભૂલ થઈ છે. હા અને બરાબર સ્મોલ વાય અને સ્મોલ આર. આપણી પાસે તો કેપિટલ વાય છે. કેપિટલ વાય એટલે પીળો અને આર એટલે ગોળ. તો પીળો અને ગોળ, બરાબર છે. પીળો અને ખરબચડો. આર એટલે ખરબચડો. તો પીળો અને ખરબચડા કેટલા મળ્યા? બીજો એક મળ્યો. હવે આને તમે અહીંયા લખશો સ્મોલ વાય અને સ્મોલ આર. સ્મોલ વાય એટલે કેવો કલર થઈ ગયો? સ્મોલ વાય એટલે કેવો? ખરબચડો. અને કેપિટલ આર એટલે શું? ગોળ. તો ખરબચડો ભૂલ થઈ ગઈ. સ્મોલ વાય એટલે લીલો. સ્મોલ વાય એટલે કેવો? લીલો. અને કેપિટલ આર એટલે ગોળ. તો લીલો અને ગોળ. ક્લિયર થઈ ગયું? અને છેલ્લું સ્મોલ વાય સ્મોલ આર સ્મોલ આર એટલે કે લીલો અને ખરબચડો કેટલો થઈ ગયો? 1. લીલો અને ખરબચડો કેટલો મળ્યો? 1. હવે તમે જો રિઝલ્ટ જોઈએ તો રિઝલ્ટ તમને કેવું મળ્યું? તો આપણે ધ્યાન આપીએ તો પીળો અને ગોળ જે છે તે કેટલા મળ્યા? 9. બરાબર. પીળો અને ખરબચડો કેટલા મળ્યા? 3. લાલ અને ગોળ કેટલા મળ્યા? 3. અને લીલો અને ખરબચડો કેટલા મળ્યો? 1. તો આપણને જે F2 જનરેશન મળ્યું, આ જે મળ્યું એ કયું જનરેશન છે? F2 જનરેશન છે. આ જે મળ્યું તે કયું જનરેશન છે? F2. તો F2 જનરેશનનો આપણો રિઝલ્ટ કયો આવ્યો? 9 જેમ 3 જેમ 3 જેમ 1. બરાબર છે. તો આને તમારે ધ્યાનથી જોવાનું. અને જો આપણને ખબર નહીં પડે તો યાદ રાખવાનું કે તમને કે આ 16 બ્લોક આપણા સાચા છે કે ખોટા છે કેવી રીતે કરવાના તે તમને સમજાવ્યું છે. પણ યાદ રાખજો કે સાચા કે ખોટા તેને ચેક કરવા માટે તમારે આ લાઈન ચેક કરવાની. તો પહેલો જે બ્લોક છે એમાં બધા જ કેપિટલ હશે. છેલ્લો જે બ્લોક છે એમાં બધા જ સ્મોલ હશે. અને વચ્ચેના જે બે બ્લોક છે તેમાં આ જો બે હોય અહીંયા કેપિટલ હોય તો અહીંયા શું હશે? સ્મોલ હશે. અને આ જે છે તે અહીંયા તો સ્મોલ હોય, અહીંયા શું હોય? કેપિટલ હશે. આટલું ચેક કરવાનું રહેશે. બરાબર. આના પછી આપણે નેક્સ્ટ જોઈશું, પણ પહેલા તમારે આની પ્રેક્ટિસ કરવાની રહેશે. બરાબર છે. આ થિયરી આપણને 4 માર્ક્સની અંદર પૂછાશે. બરાબર. આ થિયરી આપણને 4 માર્ક્સની અંદર પૂછાશે. તેમાં એનું જે એક્સપ્લેનેશન છે કે જે આપણે લખ્યું છે કે કોના માટે કયું જર્ની લીધું છે તો તે એનું જે એક્સપ્લેનેશન છે તો તે કયો જનીન કોના પર પ્રભાવી છે એ બધું આપણે જો જોઈએ તો એ બધું જ લખવાના તમને 2 માર્ક્સ મળશે. બરાબર છે. અને ત્યાર પછીનો જે આપણે જે 16 બ્લોકવાળો જે ચાર્ટ લખ્યો છે, યાદ રાખજો 16 બ્લોકવાળો ચાર્ટ, તો તેના તમારા પૂરેપૂરા 2 માર્ક્સ હશે. બરાબર છે. તો તેને અકોર્ડિંગ ટુ તમારે પ્રિપેરેશન કરવાનું રહેશે.